સ્વામી નરસિંહ મહેતા યુનિવર્સિટી જૂનાગઢના ઇતિહાસ વિભાગ દ્વારા ભારતીય ઇતિહાસ સંકલન સમિતિના સંયુક્ત ઉપક્રમે એક ઇતિહાસની કાર્યશાળા રાખવામાં આવી હતી. આનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે બેઝિકલી જૂનાગઢ એક ઐતિહાસિક નગરી છે. અહીં ઘણા બધા શિલ્પો, સ્થાપત્યો, કલાઓ, સાંસ્કૃતિક સાહિત્ય છુપાયેલો છે. આવનારા સમયમાં જૂનાગઢની એક નેમ છે કે વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે, સીએટી હેરિટેજ સિટી તરીકે જૂનાગઢને દરજ્જો મળે. તો એ પ્રક્રિયાના ભાગરૂપે જૂનાગઢમાં જે ઐતિહાસિક સ્થાનો, સ્મારકો છે એનું પ્રિઝર્વેશન, એનું કન્ઝર્વેશન, એની જાળવણી ઐતિહાસિક દૃષ્ટિકોણથી કઈ રીતે કરવી, કયા કયા માપદંડો, કયા કયા ઓબ્જેક્ટિવ્સને ધ્યાનમાં રાખવા, એની નાનામાં નાની માહિતી આપશે. આ તકે જૂનાગઢની આ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા ટુરિઝમને લગતા બહુ મોટા કોર્સિસ શરૂ થવાના છે. કારણ કે જૂનાગઢ છે આવનારા દિવસોમાં ટુરિસ્ટ હબ બનવાનું છે. તો જ્યારે ટુરિસ્ટ બહારથી આવે છે ત્યારે એને યોગ્ય માર્ગદર્શન આપવાવાળા વ્યક્તિઓ જો નહીં મળે તો આ ટુરિઝમનો ઉપયોગ અને વિકાસ નહીં થઈ શકે. સાથે આજે કમિશનરશ્રી હાજર હતા. જૂનાગઢ મહાનગરપાલિકા પણ આ ક્ષેત્રે કામ કરવા માગે છે, યુનિવર્સિટી પણ આ ક્ષેત્રમાં કામ કરવા માગે છે. તો સાથે મળી અને સૌ જૂનાગઢને ઐતિહાસિક નગરી બનાવીએ, જૂનાગઢના ઇતિહાસને વિશ્વફલક પર મુકાય એવા ભાવ સાથે આ માઇક્રો લેવલના પ્લાનિંગની કાર્યશાળાનું આયોજન આજે ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે થયું. દેખીએ બાલમુકુંદ પાંડેજી છે જે રાષ્ટ્રીય સહમંત્રી સંયોજક મંત્રી છે અને એમનું ઇતિહાસમાં અવડું મોટું કામ છે. પોતે પ્રચારક રહ્યા છે અને ઇતિહાસ એ જીવ્યા છે. ઇતિહાસ આપણે વાંચ્યો છે એવું ન કહી શકાય, ઇતિહાસ એ જીવ્યા છે. એવા ઇતિહાસવિદ બાલમુકુંદજી દ્વારા આપણા વિદ્યાર્થીઓને, આપણા અધ્યાપકોને અને જૂનાગઢના ઇતિહાસ માટે એક સરસ મજાનું બૌદ્ધિક આપવાનું છે. જૂનાગઢ કે પસાર યહાં કે ગિરનાર પર્વત હૈ ઓર યે માના જાતા હૈ કે ભારત કે પ્રારંભિક સભ્યતા કા વિકાસ જૂનાગઢ કે પહાડીઓ કે ઇર્દ ગિર્દ જરૂર હુઆ હોગા યા હુઆ થા. इसलिए जूनागढ़ के क्षेत्र में आर्कियोलॉजिकल साइट बहुत बड़े पैमाने पर पड़े हुए हैं जिस पर बहुत काम नेशनल लेवल पर नहीं हो पाया है. ASI ने भी शायद उतना ध्यान नहीं दिया जितना ध्यान इसको देना चाहिए था. जूनागढ़ मूल रूप से स्वतंत्रता के बाद जूनागढ़ के नवाब ने जो भारत में विलय से मना किया और पाकिस्तान के संपर्क में रहा तो वह सामने इतिहास के आया. लेकिन आज आवश्यकता है कि जूनागढ़ का इतिहास को अगर ओपन करना है, जूनागढ़ के इतिहास को सिलेबस में लाना है तो जूनागढ़ के लोकल हिस्ट्री को हमको ओपन करना पड़ेगा. और उसके लिए जो अल्फाबेट है हिस्ट्री का वो हमारा आर्कियोलॉजिकल साइट है. आर्कियोलॉजिकल साइट का ठीक प्रकार से उत्खनन होना चाहिए और वहाँ से मिले हुए एंटीक्विटी का प्रिजर्वेशन और उसका ठीक अध्ययन करके हम भाग जूनागढ़ के इतिहास को भारत के इतिहास के साथ एक बहुत बड़ा कंट्रीब्यूशन के रूप में अडॉप्ट कर सकते हैं जो केवल जूनागढ़ गुजरात के लिए ही तो पूरे भारतवर्ष के लिए और दुनिया में एंथ्रोपोलॉजी के विषय में काम करने वाले या हिस्ट्री काम करने वाले या आर्कियोलॉजी में काम करने वाले विद्वानों के लिए एक बहुत बड़ा मार्गदर्शन और मील का पत्थर साबित हो सकता है. कार्यक्रम है वो जूनागढ़ के लोकल हिस्ट्री पर जो वर्कशॉप हुआ है ऐसे लोगों के साथ मिल करके और इस काम को आगे बढ़ाया जाए और जिस प्रकार से धार्मिक और सामाजिक महत्व, आर्थिक महत्व गिरनार के पहाड़ी का है उसी प्रकार से ऐतिहासिक महत्व को हम स्थापित करने में सक्षम हों इसके लिए इस कॉलेज का और नरसिंह मेहता विश्वविद्यालय का एक बहुत बड़ा कंट्रीब्यूशन होने जा रहा है. और मुझे आशा है कि इसके कारण से एक नए सोपान और नए पन्ने खुलेंगे जो भारत के इतिहास को समृद्ध करने में बहुत ही फायदेमंद और लाभदायक होंगे. जूनागढ़ एक बहुत ही प्राचीन पुरातात्विक साइट है और इसके आधार पर हम भारत के इतिहास को ओपन कर सकते हैं, गुजरात के इतिहास को ओपन कर सकते हैं. तो इसके लिए आवश्यक है कि जो यहाँ का स्थानीय विश्वविद्यालय है वो अपने विद्यार्थियों के माध्यम से छोटे छोटे मॉन्यूमेंट पर रिसर्च पेपर लिखवाएँ, विजिट करें और उसके आधार पर जब वह एक ग्रंथ के रूप में आएगा तो ASI का ध्यान भी आकर्षित होगा और यहाँ टूरिज्म के दृष्टि से ये डेवलप हो सकता है और भारत के इतिहास को ओपन करने में एक बहुत महत्वपूर्ण भूमिका का निर्वाह कर सकता है. लेकिन आवश्यक है इस पर विश्वविद्यालय सावधानीपूर्वक विद्यार्थियों को प्रमोट करें कि वो जाएँ और साइट देख करके उस पर रिसर्च पेपर लिखें और पर PhD की उपाधि प्राप्त करेंगे.
તો આપ પણ આ સિટીમાં રહેવાના છો, અમુક આજુબાજુના ગામડાઓના હશે અને ફ્યુચરમાં બીજી જગ્યા જશો, પણ જૂનાગઢનો જે જોડાવ છે આપણે સાથે કાયમી રહેવાનો છે. આ ધરા ખરેખર ધન્ય ધરા છે અને હું એવું માનું છું કે ગુજરાતમાં અત્યાર સુધીમાં મેં સોમનાથ સર્વિસ કરી છે, રાજકોટ કરી છે, અમદાવાદ કરી છે, મહેસાણા કરી છે, પણ જેટલી હિસ્ટ્રી અને જે કલ્ચર જૂનાગઢનો રિચ છે, સમૃદ્ધ છે અને વિશાળ છે, આ કોઈ બીજા શહેરનો નહીં. આપણે હિસ્ટ્રી અથવા કલ્ચર જ્યારે સ્ટડી કરીએ છીએ ત્યારે તમામ પાસાઓની સ્ટડી કરતા હોઈએ છીએ, હિસ્ટોરિકલ ઇવેન્ટ્સ વાંચતા હોઈએ છીએ, લેંગ્વેજીસની સ્ટડી કરીએ છીએ, વેશભૂષા પહેરાવા કલ્ચરમાં બધું આવી ગયું, સંસ્કૃતિની સ્ટડી કરીએ છીએ, રિલિજન્સની સ્ટડી કરીએ છીએ, મોટી પર્સનાલિટીઝની સ્ટડી કરીએ છીએ. તો આ જૂનાગઢમાં આ તમામ વસ્તુનો જે સમાગમ મળે છે આ કદાચ કોઈ શહેરના નહીં, અને આને જ કારણે હું એક જે મારો પ્રસ્તાવ છે આ બધા સમક્ષ મૂકવા માંગુ છું. જૂનાગઢ કોર્પોરેશનનો એક વિઝન પ્લાન છે કે નેક્સ્ટ 10 વર્ષમાં, નેક્સ્ટ 30 વર્ષમાં આપણે શું કરવા માંગીએ છીએ, અને વિઝન પાર્ટનો એક અમારો ઓબ્જેક્ટિવ છે કે જૂનાગઢને વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો આપવો. અને બિલીવ મી, જૂનાગઢ અગર ગુજરાત મેં સબસે કાબિલ કોઈ એક શહેર જો વર્લ્ડ હેરિટેજ સિટી કી દોડ મેં સબસે આગે, જિસકે પાસ ઇતને ક્રેડેન્શિયલ છે, જિસકે પાસ ઇતને તમગે ઇતને સિતારે હૈ, વો જૂનાગઢ. ઓર હમે ઇસ દિશા મે આગે બઢ, અભી વર્તમાન મે સેપ્ટ યુનિવર્સિટી અમદાવાદના સાથે અમે MOU કરવામાં જઈ રહ્યા છીએ, અને આ MOUમાં અમે જૂનાગઢ સિટીને વર્લ્ડ હેરિટેજ સિટીમાં કરી શકીએ એવી રીતે પણ અને ઘણા બધા નો ડાઉટ આપનું એ કરિકુલમ છે આ સુરત થશે, આપની હિસ્ટ્રી દેશ વિદેશમાં માણસો સુધી પહોંચશે. પણ આનાથી વધુ એક જે આમ નાગરિક છે જૂનાગઢ, જે લેંગ્વેજને, જે ડિસિપ્લિનને, જે સબ્જેક્ટને આપણે આમ જનસામાન્ય સાથે કનેક્ટ નહીં કરી શકતા હોય ત્યાં સુધી આ ડિસિપ્લિનનો જે ખરે અર્થમાં જે અનુપયોગ છે આ કોઈ જગ્યાએ અધૂરું રહી જાય. તો સામાન્ય માનવીને આજે જૂનાગઢના ભવિષ્યમાં ટુરિઝમ વધશે, વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો મળે તો આમ આદમી ગર્વ કરે આપણા શહેરમાં, અત્યારે ગર્વ કરે છે કારણ કે આપણે ધાર્મિક નથી, પણ ગર્વ કરવું જોઈએ કે આપણા એક વર્લ્ડ હેરિટેજ સિટી છે. અને આ જે પ્રયાસ છે આ પ્રયાસમાં કોઈ પણ એક સંસ્થા અથવા કોઈ પણ એક વ્યક્તિ અને અચીવ નહીં કરી શકે, અને અચીવ કરવા માટે જેટલા પણ સ્ટેક હોલ્ડર્સ છે આ તમામનો ખૂબ અને પ્રોએક્ટિવ સહયોગની જરૂરત છે. અને આમાં જે સૌથી મોટા જે સ્ટેક હોલ્ડર છે આ ખરેખર યુનિવર્સિટી છે અને આ યુનિવર્સિટીનો ઇતિહાસ વિભાગ છે. મેં છેલ્લી વાત કરી કે અત્યારે સેક્ટ યુનિવર્સિટી જૂનાગઢના જૂના જે રજેટીએમ છે કેન્દ્રે લખ્યા હોય, અને આ એક ઓથેન્ટિક સોર્સ ઓફ ઇન્ફોર્મેશન માનવામાં આવે છે, જ્યાં અહીંયાના રીતિરિવાજ, અહીંયાના રિલિજન, ચાલચલન, સંસ્કૃતિ તમામના વિશે કમેન્ટ હોય છે. આ ગજેટિયસનો સેપ્ટ યુનિવર્સિટી સ્ટડી કરે છે, પરંતુ અમને આનંદ થશે કે જે ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી અને આનું પર્ટિક્યુલરલી ઇતિહાસ ડિપાર્ટમેન્ટ અમારે સાથે આગળ વધે અભિગમ મેં આપો, અને સાથે સાથે મેં મ્યુઝિયમ મેં થિયેટર મેં એક દિવસે અમેરિકાને પણ જોતા ઘણા બધા આપણા આર્ટિફેક્ટ છે, આપણા વારસો છે, આ તમામને ડોક્યુમેન્ટેશન કરવાનું હોય, અને આ તમામના સહિયારા પ્રયત્નોથી આ બહુ એક જે સ્ટેટસની જે મહેનત જે છે આ ખૂબ કાપી પ્રક્રિયા છે, અને 8-10 વર્ષ લાગી જાય. અમદાવાદને 2008-9 માં
હૈદરાબાદ કો વર્લ્ડ હેરિટેજ સિટી કા દર્જા 2016 સમય મે હમ યે ચાહતે કે ઇસ ટાઈમ સ્પાન કો ઓર હમને ઉસકે લિયે મહેનત કે અભ્યાસ કિયા આજ ઇસ ટાઈમ સ્પાન છે અને આપને 3 વર્ષ સુધી કટાય મતલબ જે કામ કરું વર્ષ સુધી અને આપને ઘણી બધી પેરેલલ એક્ટિવિટીઝ કરી કારણ કે સપોઝ જૂનાગઢનો ઇતિહાસ જ લખવાનો જૂનાગઢનો હેરિટેજમાં બધું આવી જાય આ બધાને અગર સંકલન કરવાનો પ્રયાસ કરો તો નિર્માણ કરવાનું આ બધા સુંદર હમ એ કોશિશ કરે કે પેરેલલી સારે સ્ટેપ જો મેં વો ભૂલ કરે અને નેક્સ્ટ 3 વર્ષમાં આપણે એક શોર્ટ ટર્મ ટાર્ગેટ બની જાય કે આમાં આપણે આ અચીવ કરવાનું પ્રાથમિક જે પ્રયાસો છે આખું વધારે મહેનત માંગે છે અને આપ તમામનું યોગદાન હોય છે એટલા અહીંયા બેઠા છે તમામનું યોગદાન મારી અપેક્ષા રહેશે કે ડિપાર્ટમેન્ટ આ વિષય ઉપર કોઈ મારો વિષય તો પણ વિષય વિશે લખી આપણો સુધીનો વિષય છે અને ખરેખર સૌથી વધારે ફાયદો થવાનો હતો ઇતિહાસ વિભાગ દસ આપણે તમામ આ દિશામાં મહેનત કરીશું આ ઓબ્જેક્ટિવ અચીવ કરવામાં આપણે તમામ મહેનત કરીશું અને જૂનાગઢના ઇતિહાસને વિશ્વ પટલ સુધી પહોંચાડીશું અને સાથે સાથે આ તમામ ડોક્યુમેન્ટેશનની સાથે સાથે ઘણા બધા આપણે સિવિલ વર્ક કરવાના રહેશે તમામ મોન્યુમેન્ટ્સને કન્ઝર્વેશન અને રિસ્ટોરેશન કરવાનું રહેશે તમામ ઓડિયો વિઝ્યુઅલ ગાઈડ્સ તૈયાર કરવાના રહેશે મને આનંદ થયું સાહેબભાઈ મને એક વિશે બતાવ્યું કે સાહેબ અમે ટુરિસ્ટ ગાઈડ કે તો શરૂ કરીએ છીએ 6 મહિના તો સપોઝ ફ્યુચરમાં પર્યટકો આવશે તો આના હિન્દી ઇંગ્લિશ સ્પેનિશ 3-4 લેંગ્વેજમાં આને આ સમજાવું તો જ્યારે વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજો આપે છે ત્યારે આ બધી વ્યવસ્થા આપની સિટી કો સસ્ટેન કરને કે આપકે પાસ ફાઇનાન્સ હૈ કે આપકે પાસ ઓવર ધ પીરિયડ ઓફ ટાઈમ હિસ્ટ્રી કે ઓર ભી કુછ રિવર્સ કો ડોક્યુમેન્ટ કરને કે વ્યવસ્થા હૈ કે આપ ઉતને ગાઈડ્સ બના પાતે હૈ વો ગાઈડ હિન્દી ઇંગ્લિશ સ્પેનિશ મતલબ વર્લ્ડ મેન્ડરિન બોલે છે વધારે બોલવા વાળી લેંગ્વેજ છે આમાં વાત કરી શકે આ તમામ ભાષાઓની પેરેલલી મહેનત કરવાની મને લાગે છે કે ઘણી બધી આસ્પેક્ટ ઘણા બધા ડોમેનમાં ઇતિહાસ વિભાગ થી બેસ્ટ હોય નહીં હું આ દિવસના આ કાર્યક્રમમાં મને બોલાવવા બદલ યુનિવર્સિટીનો અને આ તમામનો ખૂબ આભાર માનું છું અને અપેક્ષા રાખું છું કે આપણે આ દિશામાં વધુમાં વધુ આગળ આપણે બધા આગળ વધીશું આજનો આ કાર્યક્રમ હું થોડો વિશિષ્ટ રીતે એમ જોઉં છું એક બાજુ કોર્પોરેશન છે લોકોની સુખાકારી થયો છે એક બાજુ ભારતીય ઇતિહાસ સંકલન સમિતિ છે એ બૌદ્ધિક દ્રષ્ટિકોણથી ઇતિહાસના પ્રિઝર્વેશનનું કામ કરે છે અને એક બાજુ યુનિવર્સિટી છે એ યુનિવર્સિટીનું કામ મુખ્યત્વે ડિગ્રી આપવાનું નથી પ્રવેશ પરીક્ષા અને પરિણામના માળખામાંથી બહાર આવી સમાજના લોકોના પ્રશ્નોને એડ્રેસ કરવાના આવા પ્રકારના વિચાર પ્રેરક અને બૌદ્ધિક કાર્યક્રમમાં ઉપસ્થિત આપણે સૌ છું કે કોઈપણ શહેરનો વિકાસ શોધ ટેકનોલોજી કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી નથી કળા સંસ્કૃતિ અને વારસો જરૂરી છે વી સ્ટાર્ટેડ ગુજરાતી એન્ડ સંસ્કૃત ડિપાર્ટમેન્ટ અમે શા માટે ગુજરાતી અને સંસ્કૃત ડિપાર્ટમેન્ટ સર અમારી પાસે સાયન્સના બહુ સારા વિભાગો હતા કેમેસ્ટ્રી ફોરેન્સિક સાયન્સ માઇક્રોબાયોલોજી ઝૂલોજી બોટની એન્વાયરમેન્ટલ સાયન્સ આ લોકોની પેટર્ન આ લોકોની શોધનું ઘણું બધું કામ થઈ ગયું ગિરનારની વનસ્પતિ હોય સ્પાઈડર રામના કરોળિયાની શોધ હોય ખૂબ સાયન્સનો ડિપાર્ટમેન્ટ ખૂબ કામ કરે છે પરંતુ મારો ભાવ હતો જૂનાગઢ એક વિશિષ્ટ પ્રકારની હું જ્યારે જ્યારે પ્રેઝન્ટેશન કરું છું ત્યારે પણ મારો ભાવ હતો કે જૂનાગઢ છે એને એમએસ યુનિવર્સિટી જેવું કામ નથી કરવાનું એને ગુજરાત યુનિવર્સિટી જેવું કામ નથી કરવાનું એને અન્ય યુનિવર્સિટી જો નહીં આ વિસ્તારમાં ધર્મ સંસ્કૃતિ ઇતિહાસ વારસો પરંપરા અને સંસ્કારો આ સંસ્કારોનું સિંચન કરવા માટે અમે સંસ્કૃત વિભાગ છે સંસ્કૃત અને સંસ્કૃત વયમ સંસ્કૃત વધામિ સર્વેભ્યો સંસ્કૃત વધામિ આ ભાવ સાથે અમે સંસ્કૃત સંભાષણના વર્ગો શરૂ કર્યા ગુજરાતી વિભાગ શરૂ કર્યો અને સાથે સાથે સાહેબ તમારું જે વિઝન છે એવું અમારું પણ વિઝન છે જૂનાગઢને કઈ રીતે ગૌરવવંત કરવું જૂનાગઢમાં જે પોટેન્શિયલ છે એ પોટેન્શિયલને કઈ રીતે નેશનલ મેપ પર કરવું અને મારે જૂનાગઢની એક આખી પરિકલ્પના વિચારી આપને જણાવીને આનંદ થશે એક ટુરિઝમ સર્કિટ બનાવી કે અહીંથી ઉતરે વ્યક્તિ ત્યાંથી
કેમ થશે 200 કેવી હશે એક કોર્પોરેશન ને સહિયારા પ્રયાસ થી અને આપણો જે ટુરિઝમ ડિપાર્ટમેન્ટ છે એમાં વિસ્તીની સાથે એન્થ્રોપોલોજી એટલી જરૂરિયાત છે. વિશ્વના બેસ્ટ વસ્તુઓને તમારે બહાર લાવીએ તો તમારે હેરિટેજ સિટી ડિક્લેર કરવું હોય છે તો આ પ્રકારના એક્સપર્ટ્સની આપણે જરૂર પડશે. એની માટે યુનિવર્સિટીની અંદર બોડીમાં અમે ઠરાવ કરેલો જે એક્સપર્ટ લોકો છે એને કન્સલ્ટન્ટ તરીકે બની ગયા છે. કારણ કે કન્સલ્ટન્ટ આવી જવાથી આપણું કામ સહેલું બનતું હોય છે. હમણાં જ UGC દ્વારા જે નવા નિયમો બહાર પડ્યા છે NEP નેશનલ એજ્યુકેશન પોલિસી એની અંદર અનુસંધાન એવા ફર્સ્ટ ઇન ગુજરાત ટુ ઇમ્પ્લિમેન્ટ એન્ટાયર સિલેબસ એઝ પર NEP. અને અમે NEP માં ભાષા પણ શીખવાડીએ છીએ, સ્કિલ પણ શીખવાડીએ છીએ, મલ્ટીડિસિપ્લિનરી પણ શીખવાડીએ છીએ અને આપણો વિદ્યાર્થી અહીંનો વિદ્યાર્થી છે બેઝિકલી રૂટ સાથે જોડાયેલો છે. એનું મન ચોખ્ખું છે, કર્મ ચોખ્ખા છે, એને કાંઈક કરવાની ભાવના છે, કાંઈક કરવું છે પણ દિશા નથી. આવા દિશા દેવાનું કામ આ યુનિવર્સિટી કરે છે. ત્યારે જૂનાગઢની અંદર આવનારા સમયમાં વાઇલ્ડ લાઈફ, કલ્ચર, હિસ્ટ્રી, સંસ્કૃતિ અને સૌથી પહેલા ઇતિહાસ સંકલન સમિતિનું હું આભારી છું. અમે વિશાલભાઈ અને ટીમને કામ આપ્યું છે કે જૂનાગઢનો પોતાનો એક નવો ઇતિહાસ લખાવો. ઓન ધ બેઝિસ ઓફ ડોક્યુમેન્ટ્સ, પ્રૂફ્સ, વાર્તાઓને ઇતિહાસ ફિક્શન ન હોઈ શકે, ઇતિહાસ પ્રૂફ ઉપર આધારિત હોય અને એટલું બધું ભેગું પણ કરી લીધું છે. એક્સપર્ટની આપણે બધાની મદદ લેશું અને ટૂંક સમયમાં વિશાલભાઈ તારીખ આપો અને જૂનાગઢનો એક નવો ઇતિહાસ, એ જૂનાગઢના ઇતિહાસનું સંકલન કરી અને આપણે પ્રકાશિત કરવું. અને જેમ કમિશનર સાહેબે વાત કરી કે હેરિટેજની અંદર માત્ર હેરિટેજ આઇડેન્ટિફાઈડ કરવાનું કામ નથી, અને મેન્ટેન કરવું અને પ્રિઝર્વ કરવું અને સુખાકારી સાથે જોડવું અને ફાઇનાન્શિયલ રિસોર્સિસ, રેવન્યુ જનરેશન આ બધી બાબતો સાથે જોડાયેલી છે. અને યુનિવર્સિટી દ્વારા ટુરિઝમનો કોર્સ શરૂ કરવાનો છે, સર્ટિફિકેટ કોર્સ પણ કરશું, ડિપ્લોમા કોર્સ પણ કરશું. અને સાહેબ એનાથી વિશેષ વિશાલભાઈ કાલે રાત્રે જ આ વિચાર મને આવ્યો છે કે આપણે સ્કિલ બેઝ કોર્સિસ કરવાના છે અને સ્કિલની અંદર હું ટુરિઝમ આપું છું. અને કેમેસ્ટ્રીનો વિદ્યાર્થી પણ પડશે, ફિઝિક્સનો વિદ્યાર્થી પણ પડશે, મેડિકલનો વિદ્યાર્થી પણ પડશે, એન્જિનિયરિંગનો વિદ્યાર્થી પણ પડશે, જેને પણ રસ છે. ટુરિઝમ એક આવનારા ક્ષેત્રમાં બહુ મોટું યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને રોજગારી, સમાન સભર રોજગારી મળે, તાકાત વાળી રોજગારી મળે એ કામ જોવાનું કામ પણ યુનિવર્સિટી. મુખ્ય ભાગ પછી આપણે સુન કે બહુ અચ્છા લગે, યુનિવર્સિટીને જો સબસે બડા સોચા હૈ વો શોધ ભી દિશા. हम लोगों का UGC के नॉर्म्स के हिसाब के जो प्रवेश के क्राइटेरिया है इसमें हम लोगों ने 20 मार्क्स एक्स्ट्रा रखे हैं. इफ यू आर कमिंग विद रीजनल सब्जेक्ट, आप कोई लोकल विषय लेके आते हैं, आईना विषय ऊपर तुम्हें केमिस्ट्री हो या लाइफ साइंस हो और भारतीय ज्ञान भारतीय विचार परंपरा को संशोधन करता हो तो तुमने 20 मार्क्स एक्स्ट्रा आपको मिलेंगे. भारतीय विचार में जेवी संस्थाओं द्वारा बारंबार हमारे विद्यार्थियों को अनुशीलन करवाया और आ विषयों विषय એટલે લગભગ યુનિવર્સિટીનું કમિશનર સાહેબ સંપૂર્ણ પોર્ટલ છે PhD નું ઓનલાઈન છે, પેપરલેસ PhD ચાલે છે. તમે એડમિશન લો ત્યાંથી ડિગ્રી મળે ત્યાં સુધી એનો રિપોર્ટથી માંડીને બધું 24/7 એક્સેસ થઈ છે. આ GIPL ની મદદથી આ પહેલું પોર્ટલ મેં ડેવલપ કર્યું અને PhD માં ટૂંકા સમયમાં યુનિવર્સિટીની 18 વિષયોમાં 6 ફેકલ્ટીની અંદર લગભગ 300 જેટલા વિદ્યાર્થીઓએ છેલ્લા 5 વર્ષમાં PhD ની ડિગ્રી પ્રાપ્ત કરી. તૈયાર કરવા માટેનો પણ એક કોર્સ અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. સાથે અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા લગભગ 107 જેટલા મણકાઓ પ્રાદેશિક ઇતિહાસને પ્રાધાન્ય આપતા એ પણ ઇતિહાસ વિભાગ દ્વારા જે છે એ સંપન્ન કરવામાં આવ્યા. અને મને કહેતા આનંદ થાય છે કે લગભગ 4 લાખ લોકોએ ઇતિહાસ વિભાગના મણકાઓ જે છે એ જોયા. સંશોધનની અંદર પ્રાદેશિકતાને પ્રાધાન્ય આપવું તો જ સંસ્કૃતિની ધરોહર જે છે એ જળવાય.
અભ્યાસ કર્યો છે અને આજે અમારા ભારતીય ઇતિહાસ સંકલન સમિતિનું જે આયોજન કરવામાં આવ્યું હતું, અમારા અધ્યક્ષ શ્રી ડૉક્ટર વિશાલ જોશી અને એના માર્ગદર્શન હેઠળ અમે આ પોસ્ટર જે અમારા પ્રાદેશિક ઇતિહાસને ઉજાગર કરવા માટે જે પોસ્ટરનું જે અમારે સંકલન કરવાનું હતું અને એનું અમારે જે વર્ક કરવાનું હતું તે બદલ અમને એવી જાણકારી મળી કે અમારી પ્રાદેશિકમાં પણ આવા આવા બધા સ્ત્રોતો અને આવી માહિતી મળી શકે છે. અમે એના પરથી હર્ષિત થયા છીએ કે અમે આગળ જતા અમારા ઇતિહાસને વધારે ઉજાગર કરશું અને તેના પણ અમે વધારે સંશોધન કરશું, પેપર મૂકશું અને જે આગળ અમારે જે માસ્ટર ડિગ્રી પછીનો જે અમારો અભ્યાસક્રમ છે તેમાં પણ અમે તેને ઉમેરીશું. એવા જ અમારા પ્રયાસો રહે છે અને અમે આવી રીતના જ આગળ કરતા રહીશું.